ધ્રુવ મારી ઘરે આવ્યો તો મને એમ થયું કે મારે મારા દીકરાને એટલીસ્ટ એવા કંઈક બાલગીત દેવા જોઈએ. એટલે મેં એમાં લખેલું છે, એકાદ તને એની ફીલ કરાવું. મેં એમાં કીધું છે કે આજના બાળકની હાલત શું છે, તો આ નિશાળે દીધા છે ડામ, ભણવાના ચક્કરે ભૂલવાડી દીધા છે રમવાની રમતુંના નામ. સેથકનું, કાઠિયાવાડમાં હેથક કહેવાય જાજે બધા, હેથકનું લેશન ને ટેસ્ટુની ફેશન ને ઉપરથી ટ્યુશનના ફંદા, બગડેલા અક્ષર ને ટીચરના લેક્ચર ને દફતર છે સ્ટ્રેચર પર બંધા. ઘરના હંધાઈ કોણ જાણે, ઘરના હંધાઈને કોણ જાણે કેમ મને એકને સુધારવાનું કામ. આ બાળક કઈ બગડી ગયેલું નથી, બધા એને સુધારવા. આમ કરવું ન જોઈએ તારે, બધું આપણે તારા ઘરમાં કે મારા ઘરમાં 2, 5, 7, 10 વર્ષનું બાળક હશે તો આખા ઘરમાં બધાનું ધ્યાન ઈ જ હશે કે તારે આમ ન કરાય, તારે આમ ન બોલાય. અરે પણ એને ડોન્ટ નું જ લિસ્ટ આપો છો, ડૂઝ આપો. આ પીડા છે. નદીઓમાં નાહવું છે, જંગલમાં જવું છે, ખાવા છે ખારેક ને બોર, પિઝા ને મેગી ને કોકા કોલાએ તો શૈશવની ખોદી છે ગોર. મેં અહીં પીડાઈ રજૂ કરી છે. ભલે અત્યારના છોકરાઓ પિઝા વધારે ખાય, પણ એને તો ખબર જ નહોતી ને, મમ્મી પપ્પાએ આપ્યા. બાળકનો કાઢતો જ નથી હું. એને સ્વિટરલેન્ડ લઈ જવો જોઈએ કે સાપુતારા, એને ગિરનારની કોઈ અડીકડી વાવનો કૂવો તમારે બતાડવો જોઈએ કે પછી તમારે એને દુબઈનો મોલ બતાડવો જોઈએ, તો તમારી ઉપર છે. તમે એને શું બતાડો છો, તમે એને ક્યાં કેરી ફોરવર્ડ શું કર્યું. પિઝા ને મેગી ને કોકા કોલાએ તો શૈશવની ખોદી છે ઘોર, મમ્મીની આળસને લીધે આ જંક ફૂડ ખાવા પડ્યા છે તમામ. અહીં એક બાળક નિવેદના છે, પ્રાર્થનાઓ કરવામાં ઈશ્વર ક્યાં કોઈ દી ભાષાની કવિતાઓ માગે. બાળક કહે છે ગણિત અને વિજ્ઞાનના સૂત્રો ન આવડે તો ક્યાં કોઈની ભાઈબંધી ભાંગે. વરસાદનો નિબંધ ના આવડે તોય કેવો એ મારી પર વરસે છે રામ. આ નિશાળે દીધા છે ડામ, દફતર ઉપાડવામાં વાહો રહી જાય છે, સપનાઓ ક્યાંથી ઉપાડું. દરેક મા બાપ એમ ઈચ્છે છે પોતાના સપના બાળક લે. અત્યારે મારું એવું અંગત માનવું છે, મેં ઘણી બધી વાર ડાયરામાં કીધું પણ છે કે તમારું બાળક બહુ દોડી શકે એમ છે જો તમે એના ખભેથી ઉતરી જાવ તો. તમે એના ખભેથી ઉતરી જાવ. તો દફતર ઉપાડવામાં વાહો રહી જાય છે, સપનાઓ ક્યાંથી ઉપાડું. અને કાર્ટૂનની કેદમાંથી કોક તો છોડાવો, કોક તો કયો રમતો રમાડું. મા બાપ પાસે નવી રમતો જ નથી, સમય નથી. પપ્પા જે મોબાઈલમાં, મેં લખ્યું છે પપ્પા જે મોબાઈલમાં, મમ્મી જે સિરિયલમાં. તમે ફ્રી છો સાંઈરામ? નિશાળે દીધા છે ડામ.